24 વર્ષથી આશ્રમ આવે એટલે અમારે અહીં કોઈ બાંધી પૂરી કે રાત બધા ખુલ્લા રહીએ. કપૂર બોસની દવા ચાલુ છે. હવે 58 જણાને લઈને આવ્યા દવાખાને. બુશ સાહેબને દાખલ કરીએ તો બુશ સાહેબની હેલ્પથી અમારે મહિનામાં 1-2 હાજા કરી એને ઘરે મોકલીએ. અમે કોઈ સારથી કોઈ મૂકવા આવે એનું લેતા નથી. અમે ફંડ ફાળા કાઢતા નથી. પણ અમારા મહિના ભાગનો આકાશી રોજી આવી જાય સાહેબ. પેલા હું રોટલા માગીને ખવડાવતો, હવે બધું આવવા માંડ્યું. તમે માગવું પણ કર્યું. ગામમાં રોટલા માગી આવતો, ચોલીમાં રોટલા લઈ આવતો, 135 ડબલામાં શાક ને છાશ માગી આવતો. 30, 35, 40 જણા હતા ને એક ઓઈડિયામાં રહેતા અમે બધા.